मित्रों, आज हम साहित्य अकादमी की वेबलाइन साहित्य श्रृंखला के तहत गुजराती भाषा में एक कार्यक्रम लेकर हाजिर है, जिसका नाम है थ्रू माई विंडो यानी मेरे झरोके। इस कार्यक्रम में समकालीन रचनाकार जो है वह अपने ही समकालीन दिवंगत रचनाकार के रचनाक्रम पर, उनके जीवन के विविध पक्षों पर अपनी दृष्टि में प्रकाश डालते हैं, और निश्चित रूप से उनके वक्तव्य में न केवल उनकी रचनाओं पर बात होती है बल्कि उनके व्यक्तित्व पर भी बात होती है। तो आज गुजराती भाषा के मेरा ही झिरोके से कार्यक्रम में आज हम बात करेंगे दिवंगत लेखक गुजराती के सुप्रसिद्ध नाटककार, कहानीकार, प्रकाशक और संपादक पुष्पल भयानी जी के साहित्य और उनके व्यक्तित्व पर। और आज के इस कार्यक्रम में जो वक्ता है नौशीन मेहता जी, जो मुंबई से हमारे साथ हैं, आपका और उत्पल भयानी जी का संग साथ जो है बहुत लंबा है, और जब वो आप उनके सहपाठी भी रहे हैं तो निश्चित रूप से आप जब बात करेंगे तो ये बहुत लंबी सृजन और जीवन की यात्राओं के कई संदर्भ आज के वक्तव्य में हमें सुनने को मिलेंगे। आज के जो रचनाकार हैं, दिवंगत रचनाकार हैं उत्पल भयानी जी, उनका और डॉक्टर मेहता जी का मैं संक्षिप्त परिचय आपको दे देता हूँ। उत्पल भयानी जी गुजराती भाषा के सुप्रसिद्ध लेखक, कहानीकार और आलोचक रहे, और उन्होंने खासतौर पर नाट्य आलोचना में बहुत महत्वपूर्ण काम किया है। आपने जीवन अपने जीवन काल में गुजराती भाषा में विभिन्न साहित्य सृजन किया। आपकी 30 पुस्तकें प्रकाशित हैं, जिनमें कहानियों के अलावा नाट्य आलोचना की पुस्तकें खासतौर पर उल्लेखनीय हैं, और इस नाट्य आलोचना के क्षेत्र में वो पूरे देश में एक अलग मुकाम रखते थे। इसके अलावा आपको विभिन्न संस्थाओं द्वारा गुजराती भाषा में साहित्य सृजन के लिए सम्मानित किया गया। इसमें गुजरात साहित्य परिषद का रमन लाल पाठक पुरस्कार आपको 1995 में दिया गया, जो आपकी कहानी कथावाणी के लिए दिया गया। आप न केवल गुजराती साहित्य भाषा साहित्य संस्कृति पर के क्षेत्र में उल्लेखनीय आपने काम किया है, बल्कि विभिन्न संस्थाओं में महत्वपूर्ण जिम्मेदारियों का निर्वाह करते हुए भी कई सारे कार्य आपने किए हैं। तो ऐसे बहुआयामी व्यक्तित्व के धनी साहित्यकार उत्पल भयानी जी के सृजन और उनके व्यक्तित्व पर आज प्रकाश डालेंगे, पर चर्चा करेंगे नौशीन मेहता जी, जो कि खुद एक गुजराती के सुप्रसिद्ध लेखक है और अनुवादक, और उसके साथ साथ पटकथा लेखक के रूप में भी आपका महत्वपूर्ण योगदान गुजराती और हिंदी सिनेमा में है। आप गुजराती के साथ साथ हिंदी और अंग्रेजी में भी साहित्य सृजन करते हैं। इसके अलावा आपने धारावाहिक जो है वो टेलीविजन धारावाहिकों का भी पट लेखन किया है। आप के गुजराती के लघु नाटकों का संपादित एक संग्रह प्रकाशित है लीला, तो बहुत परिचय की सूची बहुत लंबी है, और निश्चित रूप से आज वो इस माध्यम से साहित्य अकादमी इस कार्यक्रम में जुड़े ही हमारे लिए गौरव का विषय है, और उन्होंने वक्त निकाला ये भी एक महत्वपूर्ण बात है। मैं अधिक समय नहीं लेते हुए आदरणीय नौशीन मेहता जी से आग्रह करूंगा कि वो अपने मित्र, सहपाठी और गुजराती के महत्वपूर्ण रचनाकार उत्पल भयानी जी के न केवल सृजन पर बात करें, बल्कि उनके व्यक्तित्व और उनकी तमाम जो विधाओं में कुल साहित्य सृजन किया है उस पर प्रकाश डालें। नौशीन मेहता जी, नमस्कार। उत्पल भायणी, उत्पल भायणी नो कार्यक्षेत्र बहोळो हतो। ए सफल चार्टर्ड एकाउंटंट हतो, उत्तम प्रकाशक हतो, झीणो कांतनारो पुस्तक संपादक हतो, नाटको काव्यो अने वार्ताओनो कुशल अनुवादक हतो। એ વિલે પાર્લે કેળવણી મંડળ અને NMIMS યુનિવર્સિટીના શૈક્ષણિક બોર્ડના વિવિધ હોદ્દા સંભાળતો હતો। એ ઇમેજ પબ્લિકેશન્સના લોકપ્રિય સાંસ્કૃતિક કાર્યક્રમો અને પુસ્તક મેળાઓનો આયોજક હતો। પણ એને સૌથી પ્રિય કાર્યક્ષેત્ર બે હતા, વાર્તાલેખન અને નાટ્યાવલોકન। ચાર પુસ્તકોમાં વહેંચાયેલી 100 જેટલી વાર્તાઓ
ગયા વર્ષે આ ગ્રંથમાં ભેગી થઈ છે અને નાટ્યાવલોકનના તો ડઝન જેટલા પુસ્તકો બન્યા છે, પણ મારા માટે તો ઉત્પલ એટલે મારો જૂનો મિત્ર. કેટલો જૂનો? કહો. 50ના દાયકામાં પશ્ચિમ પાર્લામાં બાબા ગાડીવાળા હતા. સાંજે 5-1 વાગે આવી ઘેરેથી બાળક લઈ જાય, 4-1 બાળકો માય તેવડી બાબા ગાડીમાં 1.5 કલાક ફેરવી પાછું મૂકી જાય. ઉત્પલ અને હું બાબા ગાડી મિત્રો. આ ભૂમિકાએથી ઉત્પલના પ્રિય કાર્યક્ષેત્રોના સ્મરણો વાગોળીએ. પહેલો વારો વાર્તા લેખનના સ્મરણોનો. અમે બાળ મંદિરથી 6ઠા ધોરણ સુધી સહપાઠી રહ્યા. પ્રાઇમરી શાળામાં દર શુક્રવારે લાઇબ્રેરીનો પીરિયડ હોય. 30-એક બાળકોના વર્ગમાં લાઇબ્રેરિયન બેન એક ટ્રોલી પર 100-એક પુસ્તકો લઈને આવે. બાળકોએ 2-2 પુસ્તકો ઘેર લઈ જવાના અને વાંચવાના. ઉત્પલના અને મારા બંને પુસ્તકો શુક્રવારે સાંજે જ વંચાઈ જાય. 2 થી વધુ પુસ્તકો બેન આપે નહીં. અમે ઘેર એટલી ફરિયાદ કરીએ કે છેવટે વડીલોએ વાતમાં પડવું પડ્યું. શાળાના પ્રિન્સિપાલને મળીને અમારા માટે ખાસ છૂટ મેળવી, 1 સાથે 7 પુસ્તકો ઘેર લઈ જવાની. મજાની વાત તો એ હતી કે અદલા બદલી કરીને અમે બંને અઠવાડિયાના 14-14 પુસ્તકો વાંચી લેતા. એ બધા પુસ્તકો વાર્તાના. ત્યારના અમારા સંગીત શિક્ષક છોટુભાઈ દેસાઈ, એમના વર્ગમાં લાલ રંગનું આસન પાથર્યું હોય જેના પર બાળકો બેસે. પોતે સામે ટેબલ ખુરશી પર હાર્મોનિયમ લઈને બેસે, એ ગાય અને અમારે ઝીલવાનું. અમે બધા બહુ સુરીલા નહીં એટલે ગુસ્સો કરે. પછી તો એમણે અમુક બાળકોને ગાવાની મનાઈ કરી દીધી હતી, એટલે એમના વર્ગમાં 1/2 બાળકો જોકા ખાતા હોય. બાળકો બહુ જોતા ખાય તો એ વર્ગ અટકાવીને ઉત્પલને કે મને એમની બાજુમાં ઉભા રાખી વાર્તા કહેવાનું કહે. એ અમને જ શા માટે કહેતા એ યાદ નથી, પણ એ સ્પષ્ટ યાદ છે કે વાર્તા કહેવામાં અમારા બેનો જ નંબર લાગતો. પછી તો ધારો બની ગયેલો, છોટું ભાઈ બધાને ઊંઘાડે, અમારું કામ બધાને જગાડવાનું. તમે ક્યારે 7-8 વર્ષના જોકા ખાતા 30-એક બાળકોનું વાર્તા કહીને મનોરંજન કરવાનો પ્રયત્ન કર્યો છે? નહીં તો મારી શુભેચ્છા છે કે તમારે ક્યારે એ યાતનામાંથી પસાર ન થવું પડે. કલ્પના કરો, તમે ગુલાબી બુશકોટ અને ક્રીમ કલરનું હાફ પેન્ટ પહેરીને ઉભા છો. એ હતો અમારી શાળાનો બીભત્સ ગણવેશ. શાળાનું નામ સરલા સર્જન. નિશાળથી નીકળીને ઘેર જતા હો ત્યારે અન્ય શાળાના બાળકો તમને જોતા વે ચીડવે, સરલા સર્જન, સડેલું સફરજન. તમે તમારા હાફ પેન્ટની કિનાર સાથે ચેડા કરતા તમારા મિત્રો અને સહપાઠીઓ સમક્ષ રેબ જેમ ઉભા છો, જેમાંથી કોઈને આ વર્ગમાં હોવામાં કે તમારી વાર્તા સાંભળવામાં જરાય રસ નથી. આમે તમને એકે વાર્તા યાદ નથી આવતી. તમારા હોઠ તો શું, તમારી જીભ પણ સુકાઈ ગઈ છે, ડોળા પોળા થઈ ગયા છે. માંડ માંડ કઈ યાદ આવે ને તમે કહેવા માંડો ત્યારે માત્ર છોટુભાઈના ગુસ્સાના ડરને કારણે બધા તમારી વાર્તા સાંભળવાનો ડોળ કરતા હોય. એ અરસામાં 2 થી 3 વર્ષ સંગીતના વર્ગનું નામ આવતા જ અમે કાંપી ઉઠતા. અમને આવડતી બધી વાર્તાઓ બોલી ગયા તોય સંગીતના વર્ગો ન ખૂટ્યા. લાચાર થઈને અમે અમારી પોતાની વાર્તા બનાવતા થયા. અચાનક અમને મજા પડવા લાગી અને આશ્ચર્ય અમારા સહપાઠીઓને પણ. અમને સમજાયું કે જે વાર્તાની દિશા નક્કી નથી એમાં કંઈ પણ થઈ શકે. વાર્તા યાદ કરવાની પળોજણમાંથી મન મુક્ત થયું એટલે અચાનક સહપાઠીઓના ચહેરા દેખાવા લાગ્યા. તેમના ચહેરાઓ પરના હાવભાવ વંચાતા થયા. છેવટે અમે ચહેરાઓ વાંચીને વાર્તાઓ કહેતા. જેવો કોઈ ચહેરા પર કંટાળો દેખાય કે કથાનાયક કોઈ નવી મુસીબતમાં ફસાઈ જાય, જેવો કોઈ બગાસું ખાય કે કથાનાયકના 2-4 દુશ્મનો વધી જાય, 4ઠા ધોરણ સુધી આમને આમ ટકી રહેવાયું. પણ એ જરાય અકસ્માત નથી કે ઉત્પલ અને હું જાહેરમાં બોલવાનું સતત ટાળતા રહ્યા અને જયારે બોલવાનું આવી પડે ત્યારે પૂર્વ તૈયારી કરી લખીને વાંચવાનું પસંદ કરતા રહ્યા. બગાસા ખાતા બાળકોનો ડર બંને પાસે અકબંધ જળવાયો. 4ઠા ધોરણમાં જ શાળાના વાર્ષિક મહોત્સવમાં રામાયણની નૃત્ય નાટિકામાં લવકુશના પાત્રોમાં અમારી પસંદગી થઈ. એ લિબાસમાં પડાવેલો સીતા સાથેનો ફોટો બંને ઘેર સચવાયો. એ નૃત્ય નાટિકા એટલે અમારા બંનેનો પહેલો રંગભૂમિ પરિચય. 6ઠું ધોરણ પત્યું ત્યાં તો બેવડી મુસીબત આવી. ઉત્પલના પિતાજીએ અમદાવાદ સ્થાયી થવાનો નિર્ણય લીધો અને મારા પિતાજીની બદલી જબલપુર થઈ. હું અંગ્રેજી માધ્યમમાં પટકાયો
ઉત્પલ સીએન માં પરિણામે એનું ગુજરાતી સુધર્યું અને મારું ક્ષીણ થઈને લુપ્ત થતું ગયું. એ સાલ હતી 1964. અમારી મૈત્રી ફરી તાજી થઈ 1975. હું પૂર્વ પાર્લા રહેવા આવ્યો અને ઉત્પલ એના મામાને ઘેર પશ્ચિમ પાર્લા. હું એમએસસી નું ભણતો અને એસીએ નું. વાર્તા વાંચવાનો શોખ અમારો અકબંધ રહેલો, પણ અમારી વચ્ચે તફાવત, મહત્વનો તફાવત. એ વાર્તાઓ લખે, વિવિધ સામયિકોમાં છપાવે, હું નહીં. હું ઈર્ષાથી બળતો. છતાં 1975 થી ચારેક વર્ષ સુધી ઉત્પલે લખેલી દરેક વાર્તાનો પહેલો વાચક હું. એટલે વાચક નહીં, સાંભળક, કેમ કે ગુજરાતી વાચન પણ મારા માટે સહજ નહોતું. એ 25-એક વાર્તાઓમાંથી ભાગ્યે જ એકાદ એવી હશે જેને સાંભળીને મેં કંઈક બદલવાનું સૂચન નહીં કર્યું હોય. મજાની વાત એ હતી કે તે સમયે મેં કઈ લખ્યું જ નહોતું. સૂચનો કેવળ ભાવક હોવાના અને દોસ્ત હોવાના દાવે અપાતા. એ 25-એક માંથી ભાગ્યે જ એકાદ સૂચન હશે જેને ઉત્પલે હસી કાઢ્યું જીવ. એનો આગ્રહ સાદો સીધો હતો. એને પોતાની વાર્તામાં એવું કઈ નહોતું જોઈતું જે એનું પોતાનું નહોતું. હું એને ઘણું સમજાવું, આ જરા સરખું બદલવાથી વાર્તા કેવી સુંદર રીતે ઉઘડી જાય છે અને વાર્તા નીચે નામ તો તારું જ આવવાનું છે. ક્યારેક કે મારા સૂચનમાં રહેલા તથ્યને સ્વીકારે પણ ખરો, પણ પછી કે મેં લખ્યું એટલે વાત પૂરી. પોતાના સર્જન પ્રત્યે આવી પ્રામાણિકતા આપણામાંથી કેટલા મિત્રો સમજશે. બીજો વારો નાટ્યાવલોકનના સ્મરણનો. નાટકનું ઘેલું ઉત્પલને અમદાવાદમાં લાગેલું. એ ત્યાંના મિત્રો અજીત વાછાની, આનંદ સેન્ડિલ અને જયેશ માધાણી સાથે એકે નાટક ન ચૂકતો. મુંબઈમાં મારો ભેટો થયો ત્યારે એણે જોયેલા નાટકોના કથાનકો પણ એણે પોતે લખેલી વાર્તા જેટલા જ ઉત્સાહથી કહેતો. ત્યારબાદ એને જનશક્તિમાં અને પછી જન્મભૂમિ અખબારમાં નાટ્યાવલોકનની કોલમ મળી. તેથી વળાંક મારા જીવનમાં આવ્યો. એને દર રવિવારે નાટક જોવાના બે પાસ મળે. આખા મુંબઈમાં એની સાથે નાટક જોવા વાળું બીજું કોઈ ન હોવાથી હું નાટકો જોતો થયો. એ વર્ષોમાં ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી, બંગાળી, ભોજપુરી, મણિપુરી, આસામી અને દક્ષિણની ભાષાઓ ઉપરાંત વિદેશી નાટકો પણ જોયા. બીજું કઈ શીખ્યો કે નહીં એની ચર્ચા થઈ શકે, પણ એ ગાળામાં નાટક જોતા જરૂર શીખ્યો. 1976 આઈએનટીના ઉપક્રમે કવિ નાટ્યકાર સિદ્ધાંશુ યશશચંદ્રે પાર્લાની એક કોલેજમાં નાટ્ય લેખન વિશે પરિસંવાદનું આયોજન કરેલું. ઉત્પલને ફરી બે પાસ મળ્યા. એણે પૂછ્યું, આવવું છે? નાટક ભજવાતું ન હોય તો મારે નહોતું જવું, પણ એને કહ્યું બંને દિવસ મફત ભોજન છે ત્યારે જવા માટે તૈયાર થઈ ગયો. પરિસંવાદમાં પ્રવીણ જોશીનો આક્રોશ સાંભળ્યો. આપણે ત્યાં ભજવી શકાય એવા સરસ મૌલિક નાટકો કેમ કોઈ લખતું નથી? લાભશંકર ઠાકરના પ્રશ્નો સાંભળ્યા. મૌલિક એટલે શું? સારું નાટક એટલે શું? ભજવવા લાયક એટલે શું? ભજવણી એટલે શું? બીજા એ બધા ઘણું બધું બોલ્યા. બીજે દિવસે શિકણપુરીને પાત્રની જાફત ઉડાવતા મેં ઉત્પલને કહ્યું, આ બધા ખોટે ખોટું લઈને બેઠા છે કે નાટક લખવું અઘરું છે? નાટક કરતા તો વાર્તા લખવી અઘરી છે. એમાં તો વર્ણનો એ લખવા પડે. નાટકમાં તો નામ મૂક્યું, બે ટપકા મૂક્યા અને લખો સંવાદ, એમાં અઘરું શું લાગે? એટલું સહેલું હોય તો તું લખ ને. ઉત્પલ કે, લખીશ તો તને 100 રૂપિયા આપીશ. 100 રૂપિયાની રકમ આજે ભલે ગૌણ લાગે, ત્યારે ઉત્પલને આર્ટિકલશીપનો પગાર મળે, ત્યારે મને તો ઘેરેથી મહિને નજીવી ખિસ્સા ખર્ચી મળતી. સર્ક્યુલેટિંગ લાઇબ્રેરી વાળાઓની ઉધારી ચડી ગયેલી. ત્યાં તો ખબર મળ્યા કે કલકત્તામાં કેસુડા નામનું કંઈક છે અને એ લોકોએ એકાંકી લેખન સ્પર્ધાનું આયોજન કર્યું છે જેમાં પહેલું ઇનામ ₹500 છે. હવે આમાં તકલીફ એ હતી કે મારું ગુજરાતી લેખન સાવ છૂટી ગયેલું, નાટક લખવું કેવી રીતે? આ બાજુ ઈર્ષાનું તર્પણ કરવા મેં ખાનગીમાં એક અંગ્રેજી નવલકથા લખવાની શરૂઆત કરેલી. મારો ઈરાદો ઉત્પલ પોતાની પહેલી નવલકથા લખે એની પહેલા એનું પ્રકાશન કરવાનો હતો. જબલપુરની એક ખ્રિસ્તી શાળાનો શિક્ષક શા માટે આપઘાત કરે છે એની રહસ્ય કથા હતી. એમાં શિક્ષક આપઘાત કરવાનો નિર્ણય લીધા પછી કઈ કઈ રીતે આપઘાત કરવો એ વિશે વિચારણા કરે છે, આવું એવું આખું પ્રકરણ લખેલું. એ પ્રકરણનો એક હિસ્સો ઉઠાવ્યો. મારી બેનની એક બેનપણી જેના અક્ષર સારા હતા એને સામે બેસાડી ખોળામાં અંગ્રેજી પ્રકરણ મૂકીને ગુજરાતીમાં બોલવા માંડ્યો. સાંજ સુધીમાં નાટક લખાઈ ગયું. જેમ તેમ મારા અક્ષરમાં ઉતારો કરી સ્પર્ધાના સરનામે મોકલી આપ્યું
અને રાતે ઉત્પલ પાસે વાંચીને 100 રૂપિયા રોકડા કર્યા. કેટલાક મહિને 1977માં સ્પર્ધાનો નિર્ણય આવ્યો. મારા નાટકને અડધું પહેલું ઇનામ મળ્યું. 250 રૂપિયાનો ચેક ટપાલમાં આવ્યો, છાપામાં નામ આવ્યું, નાટક ભજવાયું, વધુ ઇનામો મળ્યા. ઉત્પલના 100 રૂપિયાના રોકાણે મારું જીવન બદલી નાખ્યું. નાટકો જોવાને બદલે હું નાટકો બનાવવાના રવાડે ચડ્યો. પણ ઉત્પલ ન બદલાયો. એણે 4 દાયકાથી વધુ, વર્ષના આશરે 50 એમ 2000થી વધુ નાટકો જોયા અને એમના વિશે સમાચાર પત્રોમાં લખતો રહ્યો. પ્રવીણ જોશીનો એ ચાહક, એવો ચાહક કે પ્રવીણના ચાહકોનો એ ચાહક. મને બરાબર યાદ છે એના એક નાટકના પ્રીમિયરમાં પડદો ઉઘડતા પહેલા એણે મને ઉભા થઈને ઓડિયન્સ અંદી રાખવાનું કહ્યું. ખીચો ખીચ હોલ પર નજર નાખી હું બેસી ગયો. પછી એ કે બધા એ અદાથી બેઠા છે ને કે પ્રવીણ તે ભલે 5 રૂપિયા વધારીને 25 રૂપિયાની ટિકિટ કરી હોય, અમે તો આવી ગયા. હવે દેખાડ તારો 25% મોંઘેરો ખેલ. ખેલ જોઈને બહાર નીકળ્યા ત્યારે પ્રફુલ્લિત પ્રેક્ષકોને જોઈને કે જોજે નવશીલે, દિવસ દૂર નથી જયારે પ્રવીણ જ નહીં મોટા ભાગના નાટક વાળાઓ નાટક પર નભશે અને પ્રવીણની જેમ ગાડીમાં ફરશે. મને આનંદ છે કે ઉત્પલ એ દિવસ જોઈ શક્યો. મારી પેઢીના રંગકર્મીઓ પ્રત્યે એને ઊંડી નિસ્બત. એક સાલ કદાચ 76 કે 77માં લતેશ શાહની આગેવાની હેઠળ કેટલાક યુવાન કલાકારોએ INP એકાંકી સ્પર્ધાનો બહિષ્કાર કરેલો અને સ્પર્ધાના સમયે ગેલેલિયો એકાંકી ભવંશ ચોપાટીના દાદરા પર ભજવેલો. એ પ્રયોગ અમે બંને ફૂટપાથ પર ઉભા ઉભા જોયેલો. આજે નાટક બહુ યાદ નથી, પણ સ્પર્ધાના આયોજકોના ધૂંધવાલા ચહેરા જરૂર યાદ છે. એ સાલ જનશક્તિના દીપોત્સવી અંકમાં ઉત્પલે સ્પર્ધામાં ભાગ લેનાર અને ન લેનાર યુવા પેઢીના ઇન્ટરવ્યુ છાપવા હતા, જેથી બંને પક્ષની વાત સામે આવે. તકલીફ એ હતી કે એને CA પરીક્ષાની તૈયારી કરવા અમદાવાદ જવાનું. છેવટે ઉત્પલે ટપાલમાં પ્રશ્નોની યાદી મને મોકલી અને જેમ તેમ રંગકર્મીઓના ઇન્ટરવ્યુ લેવાય. આના 2 પરિણામ આવ્યા. દીપોત્સવી અંકમાં લેખ છપાયો અને 1/2 ડઝન જેટલા રંગકર્મીઓ મારા આજીવન મિત્રો બન્યા. અમારા પછીની પેઢીના રંગકર્મીઓ માટે ઉત્પલને હેત. જે ઉત્સાહથી સીતાંશુ યશશ્ચંદ્રનું પદાર્પણ એણે પોંખેલું, એટલા જ ઉત્સાહથી એણે મિહિર ભૂતાનું ચાણક્ય પણ પોંખેલું. સીતાંશુભાઈના નાટક આ માણસ મદ્રાસી લાગે છે ને અવલોકનનું મથાળું બાંધેલું તે આજે યાદ છે. આ માણસ ગુજરાતી લાગે છે. આજે એ નામની સીતાંશુભાઈ વિશે ડોક્યુમેન્ટરી બની રહી છે. પછી આવી 16 ઓક્ટોબર 2019. ઉત્પલ ગયો. એ સાંજે દર્શન જરીવાલા, ઉદય મજુમદાર અને મિહિર ભૂતા સ્મશાનેથી મારે ઘેર આવ્યા અને કલાકો સુધી ઉત્પલના સ્મરણો વાગોળતા અમે બેઠા હતા ત્યારે મિહિરે વાત કરી. એકે કારકિર્દીની શરૂઆતમાં આપણને ખ્યાલ તો હોય કે આપણે સારું લખી શકીએ છીએ, એટલે તો લખીએ, અને એટલે જ અભિનેતા રિહર્સલ કરવા તૈયાર થાય અને નિર્માતા રોકાણ કરવા. પણ ઉત્પલભાઈ વખાણ કરે ત્યારે આપણને ખાતરી થાય. પછી આપણે બધા સાથે સારા લેખક જેવું અર્થાત તોછડું વર્તન કરી શકીએ. ભલે એ તોછડો ક્યારે નહોતો, પણ ઉત્પલ પોતે કેટલો સારો લેખક હતો એની ઝલક રૂપે એની એક નાનકડી વાર્તા વાંચું છું, જેમાં વાર્તા લેખન અને નાટ્યાવલેખનનો સુંદર સુમેળ છે. વાર્તાનું નામ છે ખેલ. ઝઘડો અચાનક શરૂ થઈ ગયો. પ્રણય ગોષ્ઠી કરવા માટે જાણીતા થયેલા બગીચાના અનેક એકાંત ખૂણાઓમાંથી એકમાં ગુફ્તગુને બદલે બરાડા સાંભળી એ બગીચામાં હાજર રહેલા સૌ કોઈએ પોતપોતાની પ્રવૃત્તિઓ મૂકી દઈ ધીમે ધીમે બેફામ બનતા જતા અવાજ તરફ ગતિ કરવા માંડી. અલબત્ત ઝઘડો પુરુષ અને સ્ત્રી વચ્ચેનો હતો. એમનો મૂળ હેતુ આ જાહેર એકાંતમાં થઈ શકે એટલો પ્રેમ કરવાનો જ હશે એનો ખ્યાલ તો એમણે કરેલી ખૂણાની પસંદગી પરથી આવતો હતો. પરંતુ પુરુષ પીધેલો હોવાને કારણે એકાંતથી ઉશ્કેરાઈને રાજાપાઠમાં આવી ગયો હતો. એનો પ્રયાસ સ્ત્રી અહીં સ્વીકારી શકે એથી પણ વધુ પ્રેમ કરવાનો હતો. સ્ત્રી એવી કોઈ ભૂમિકામાં હતી નહીં, એટલે સ્ત્રી દ્વારા પુરુષની આ ચેષ્ટાનો પ્રતિકાર થતા આખી મુલાકાતને ઝઘડાનું સ્વરૂપ મળી ગયું હતું. પહેલા આ ઝઘડાનો સાક્ષી એક જ હતો, એ સ્ત્રીનું બાળક, જે દૂર થોડેક દૂર રમતા રમતા
વચ્ચે એકાદ સિંચણાનો દાણો ખાતો હતો. પુરુષનો આવો અવાજ સાંભળીને રમત બંધ કરી અને જ્યાં હતો ત્યાં જ ઊભો રહી ગયો. અલબત્ત વચ્ચે વચ્ચે સિંચણાના દાણા ખાવાની એની ક્રિયા તો ચાલુ જ રહી, પણ ધીમે ધીમે ટોળું બનતું ગયું ત્યારે પણ એને પોતાનું સ્થાન ન બદલ્યું. અંકુશ બહાર પરિસ્થિતિ લાગતા સ્ત્રીનો ઉદ્દેશ ચાલી જવાનો હતો, પરંતુ એમ ન થઈ શક્યું. કારણ કે ઊભી થઈને જાય એ પહેલા એના પાલવનો છેડો પુરુષના હાથમાં આવી ગયો હતો. લોકો ભેગા થવા માંડ્યા પછી પણ પુરુષે ઉઠવાનો પ્રયત્ન સુધા નહોતો કર્યો. એને તો એની મુઠ્ઠીમાં પાલવને પકડી રાખેલો અને ઉભી થયેલી સ્ત્રી પોતાના ખભા આગળથી પાલવને પકડી ખેંચાણને કારણે જેજ વાંકી વળી પુરુષને કંઈ કહી રહી હતી. સ્ત્રી સમજી ગઈ હતી કે વધુ ખેંચાતા પાલવ ફાટી જવાનો અથવા તો છાતી પરથી સરી પડવાનો, અને માટે એ પણ ખસતી નહોતી. આ દ્રશ્યમાં લાંબા સમય સુધી કોઈ પરિવર્તન ન થયું, માત્ર સંવાદો અને સૂરની માત્રા બદલાતા રહ્યા. દક્ષિણની કોઈ તળપદી ભાષા હોવાને કારણે હાજર થયેલા પ્રેક્ષકોમાંથી બહુ ઓછા સંવાદો સમજી શકતા હતા, પરંતુ દ્રશ્યની રોચકતા પ્રેક્ષકોની જિજ્ઞાસા ટકાવી રાખી હતી. સ્ત્રીનો થોડો ઘણો પ્રભાવ પુરુષ પર હોવો જોઈએ, કારણ કે પુરુષના અવાજમાં કાકલુદી પડી હતી. ટોળાથી સભાન થયેલી સ્ત્રીનો અવાજ ક્ષીણ થતો જતો હતો. પુરુષ પણ ટોળાથી સભાન થયો હતો, પરંતુ એને તો આ દરબાર લાગતા એનો અભિનય વધુ ખીલતો હતો. ભેગા થયેલા ટોળામાં વૈવિધ્ય હતું. બધાની ચિંતા કરનાર વૃદ્ધો હતા, કોઈની ચિંતા ન કરનારા બાળકો હતા, માત્ર પોતાની જ ચિંતા કરનારા યુવાનો હતા. રોજગારની ચિંતા થોડો સમય મુલતવી રાખીને થોડા ફેરિયાઓ પણ આવ્યા હતા, અને પોતાના ખેલથી આકર્ષક બીજો ખેલ થઈ રહ્યો છે કે શું એ ચિંતાથી આવેલો એક મદારી પણ હતો. મનુષ્યોની અદબ જાળવીને એ મદારીનું માકડું પણ ડાયું ડમરું થઈ મદારીના ખભે બેસી જઈ એના માથા પર પોતાના આગલા બે પગ ટેકવી રસપૂર્વક તમાશો જોઈ રહ્યો. અકળાઈ જઈને સ્ત્રીએ ચીસ પાડી. ચીસમાં રુદનનું પ્રમાણ ભારોભાર હતું. માતાના રુદનનો સ્વર સાંભળી બાળક સક્રિય બન્યું. એ સ્ત્રીને વળગવા ગયો. સ્ત્રીના બંને હાથમાં પાલવ હતો. બાળક હજી સ્ત્રીને પૂરેપૂરું વળગે એ પહેલા તો પુરુષે બીજા હાથથી બાળકને જોરથી ખેંચી કઈ વૃક્ષ સ્વરે કઈ ધક્કો માર્યો. બાળક દૂર ધકેલાઈ ગયું. સ્ત્રી ભાન ભૂલીને એની પાછળ જવા ગઈ, પણ પકડાયેલા પાલવને કારણે સમતુલા ગુમાવીને નીચે પડી ગઈ. બાળક ધક્કો ખાઈને ટોળા પાસે પડ્યો. એણે રડવાની શરૂઆત જ કરી હોત, પણ ત્યાં એની નજર મદારીને ખભે બેઠેલા માકડા પર પડી. આંખમાં આવેલા આંસુને ઊંધા હાથે રોકવાનો પ્રયાસ કરતા એ માકડા સામે એકીટશે જોઈ રહ્યો. કોઈ પણ મનુષ્યની જેમ જ માકડું આ બધું જોતું હતું. જેવી એની અને બાળકની નજર એક થઈ કે એણે મદારીના માથા પર રહેલા આગલા એક પગને ઝડપથી મદારીના ગંદા ફાટેલા શર્ટના ઉપરના ખિસ્સામાં નાખ્યો અને મદારીને હજી કંઈ સમજાય એ પહેલા તો માકડાએ એમાંથી સિક્કો પકડી બાળક તરફ ફેંકી દીધો. દર્શકોએ નોંધ્યું હશે ઉત્પલના નાટ્યાવલોકનોની જેમ અહીં પણ ક્યાંય વેલ્યુ જજમેન્ટ નથી થતું, ક્યાંય કોઈ ચુકાદા નથી અપાતા, પણ એણે લખેલી વાત વાચકને સ્પર્શે છે અને એને વિચારતો કરી મૂકે છે. ઉત્પલની કૃતિઓની આ વિશેષતા સ્પષ્ટ છે કે વાર્તા લેખન અને નાટ્યાવલોકન આ બંને કાર્યક્ષેત્રે ઉત્પલ ભાયાણીનું યોગદાન સ્મરણીય રહેશે. અંતે આયોજકોનો આભાર. બહુ બહુ આભાર નોશિલ મહેતાજી. આપને ઉત્પલ ભાયાણીજી કો એક સહપાઠી કે રૂપ મેં એક સહરંગકર્મી કે રૂપ મેં ઓર એક નાટ્ય અવલોકન ઓર આલોચના મેં દૃષ્ટિ રખને વાલે મિત્ર કે રૂપ મેં આપને ઉનકે રત્નાકાર કે રત્નાકાર બનને કી જો પ્રક્રિયા હૈ ઉસકી જો પૃષ્ઠભૂમિ હૈ જો બચપન સે ઉનકી વાર્તાએં પઢને કી જો રુચિ થી ફિર ઉસકે બાદ રંગભૂમિ મેં વો સક્રિય હોતે હૈ ઓર ફિર આપ દોનો
की यात्रा लगभग साथ रहती है और आप न केवल उनके सृजन को बहुत नजदीक से समझते हैं बल्कि उनको उनके अंतस को भी बहुत नजदीक से समझते हैं। उनकी स्मृतियों के कई सारे चित्र आपकी अभी बातचीत में आपने बताए हैं, हम तमाम स्मृति के चित्रों को नमन करते हैं उनके, उनको इसी तरह से हमेशा उनके सृजन को उनके काम को याद करते रहेंगे। पुनः साहित्य अकादमी की ओर से नौशीन मेहता जी का मैं हृदय से आभार व्यक्त करता हूँ कि उन्होंने हमें निकाला और अपने मित्र को एक प्रोजेक्ट को याद किया और एक सरस कथा का पाठ भी किया। बहुत बहुत धन्यवाद और अंतिम में उनकी स्मृतियों को नमन करते हुए आपसे इजाजत लेना चाहूँगा।